કોની પાસે છેલ્લો શ્વાસ? અને વિષ્ણુ ઉપર નજર પડ્યો અને યાદ આવ્યું કે વિષ્ણુ મારા મહાદેવનો ઈષ્ટ છે. વિષ્ણુ જો ભગવાન મહાદેવનો ઈશ્વર હોય તો વિષ્ણુ મારો પણ ઈશ્વર કહેવાય છે. સતી સળગતી સળગતી છેલ્લા શ્વાસે સતી ભગવાન વિષ્ણુની પાસે ગઈ છે. વિષ્ણુની પાસે જઈને કહ્યું, હે વિષ્ણુ સાંભળો. અને સતી બોલી, સતી મારા તન હરિ સન કરુ માં. હે વિષ્ણુ, તમે મારા પતિ મહાદેવના ઈષ્ટ છો, તેથી મારા પણ તમે ભગવાન છો. તેથી તમારી પાસે અધિકાર પૂર્વક માંગુ છું. અને મારો ગોસ્વામી લખે જનમ જનમ શિવ પદ. એક જન્મ નહીં, જન્મો જન્મ સુધી ભગવાન શિવજીના ચરણમાં મને પ્રેમ રે, મહાદેવમાં નહીં બાબાના ચરણમાં મને પ્રેમ રહે. સતીએ માંગણી કરી વિષ્ણુની પાસે, જન્મ જન્મ શિવ પર અનુગ્રહ. હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. સતીનું શરીર શાંત થયું છે. વીરભદ્ર આવે છે, એ યુદ્ધ કરવા તૈયાર થયા. મારા મહાદેવનું અપમાન કર્યું છે. અહંકારી માણસોને, અભિમાની માણસોને આ ધરા પર રહેવાનો કોઈ અધિકાર નથી. યુદ્ધ કરવા માટે તૈયાર, લલકાર કર્યો છે. દક્ષ પણ હાથમાં તલવાર લઈને સામે આવે છે. વીરભદ્ર હુંકાર કરતા કરતા સામે આવે છે. ભૃગુ ઋષિ જે દક્ષના ગુરુ છે, વચ્ચે ઉભા રહે. અડખમ સાધુ ઉભો છે, યુદ્ધ નહીં કરો. એ દક્ષ ઉભા ઉભા રહ્યો, એ વીરભદ્ર થોભી થોભી જાતો, મારી વાત તમે સાંભળો, યુદ્ધ નહીં કરો, યુદ્ધ નહીં કરો. આ ભારતનો સાધુ યુદ્ધ અટકાવે છે. યુદ્ધ અનિવાર્ય પણ હોઈ શકે છે અને યુદ્ધનું પરિણામ હંમેશા દુઃખદ પણ હોઈ શકે છે. ઘણી વાર યુદ્ધ ન કરવું હોય, ભગવાન શ્રી કૃષ્ણને યુદ્ધ થવા નહીં દેવું હતું. કેટલી સમજાવટ કરી, કેટલી સમજાવટ, ન માન્યો, પછી યુદ્ધ કરવું પડ્યું છે. અને યુદ્ધની જ્યારે ભૂમિ નક્કી કરવામાં આવી ને, ત્યારે એ ભૂમિની શોધ કરવા માટે નીકળ્યા. તમે સૌ સાંભળ્યું હોય, અને ગયા એવી જગ્યા એક હતી કે એક બેન ખેતરમાં પાણી વાળતી હતી. એમાં એક ખેતરનું નાકું તૂટી ગયું. પાણી જતો હતો, તેના છોકરાને ડોકો મરડીને આડો મૂકી દીધો, મારીને. આવી નિર્દય ભૂમિ હતી ત્યાં યુદ્ધની ભૂમિ નિર્ણય કરવામાં, કારણ કે આ ભૂમિના પણ કોઈ કર્મો હોય છે. ભૂમિના સારા કર્મો હોય ને, ત્યાં સત્કર્મો થાય, ભૂમિના પણ કર્મો હોય છે. વિદ્વાનો તો આના પર બહુ બોલે. આજે આ ભૂમિ છે ને, એના કોઈ સારા કર્મો છે, તેથી આ ભૂમિ ઉપર ભગવાન મહાદેવની કથાનું આયોજન થયું. નથી આપણે બોલતા ઘણી વાર વ્યવહારમાં, ભાઈ તેની ભૂમિ ત્યાં પોકારતી હતી, ઘર છોડીને ક્યાં ગયો, ભૂમિ પોક. આ શું છે બધું? ભૂમિના કર્મ છે. ભૃગુ ઋષિ વચ્ચે ઉભા, એ યુદ્ધ નહીં કરો, યુદ્ધ નહીં કરો, યુદ્ધ નહીં કરો. મહર્ષિ અરવિંદે આના પર બહુ લખ્યું છે, યુદ્ધ રોકવા, યુદ્ધ ન કરવું, યુદ્ધ ન કરો, યુદ્ધ ન કરો. મહર્ષિ અરવિંદના વિચારો વાંચવા જેવા ને જીવનમાં ઉતારવા જેવા. તમારા હાથમાં સોનાનું કડું તમે પહેર્યું હોય, એ કોઈ જૂટી જાય તો મહર્ષિ અરવિંદ ના વિચારો એમ કે જૂટવે પેલા કાઢી નાખીજો, લઈ જજો. મહર્ષિ અરવિંદ એમ કહે છે, કદાચ એની પાસે હથિયાર છે, તમે બાંધવાનો પ્રયાસ કરો, તમારો હાથ કાપી નાખે તો સોનાનું કડવું તમે મહેનત કરીને બીજું મેળવી શકશો, પણ મહેનત કર્યા પછી કપાયેલો હાથ બીજો નહીં મળે. તેથી મારા ભાઈઓને હવને પ્રાર્થના છે કે ખેતરના સેઢા હાટુથી ભાઈઓ ભાઈઓએ બાંધવું નહીં. એક સાહ જમીન નાનો ભાઈ લઈ જાય, મોટો ભાઈ લઈ જાય, કાકો લઈ જાય, એક સાહ લઈ જાય ને, એના કરતા પાંચ સાહની જમીન આપી દો, લઈ જાય, તો એ મારો ભાઈ છે. આવી માનસિકતા કેળવવાની છે. ઘરની દિવાલ હટુથી ભાઈઓ ભાઈઓ કોર્ટમાં જાય,
આપણું સૌરાષ્ટ્ર બહુ ડાયું કહેવાય છે, એ હંપીને રહે ને પ્રેમથી રહે, એકબીજાના સમર્પણની ભાવના રાખે. આ ગામનું સંગઠન કેટલું સુંદર, ગામનો એક એક માણસ કથામાં સ્વયંભૂ સેવા આપે છે અને સ્વયંભૂ કથામાં આવે છે, એક એક માણસ હાજર છે. આ ગામનું સંગઠન છે. અને કલયુગમાં આગળ નીકળવું હોય ને તો સંગઠન બળ હોવું જોઈએ. તલવારની તાકાત અત્યારે બૂઠી થઈ ગઈ, અત્યારે સંગઠન જોઈએ આપણું. તેથી મારા ચોડવડિયા ભાઈઓને મારા લાખ લાખ પ્રણામ છે. કેવું તમારો જબરદસ્ત સંગઠન છે. અને મારા મહાદેવને પ્રાર્થના કરું કે આવું નવું સંગઠન રોજ માટે રહે, જેથી કરીને ધર્મના કામો, ગામની સેવાના કામો થતા રહે, થતા રહે. ભૃગુ ઋષિ વચ્ચે ઉભા છે. મહાદેવને યાદ કર્યા જ વીરભદ્ર, બાબા શું કરું, હું આપની આજ્ઞાનું પાલન કરવા માટે આવ્યો છું. અને સંકેત થયો, ભૃગુ ઋષિને પકડીને એક બાજુ, દક્ષ ભાગો ભાગીને જાય ક્યાં, યજ્ઞકુંડની બાજુમાં સંતાનાચને પકડીને તલવારને ઝટકે છટા મસ્તક કપાળ યજ્ઞકુંડમાં પડ્યો છે. ભૃગુ ઋષિએ ઉભા થઈને જોયું, સતીના શબમાંથી ધુમાડાની ખદબદે છે. બીજી બાજુ દ્રષ્ટિ કરી, દક્ષના અંગમાંથી રુધિર મસ્તક યજ્ઞકુંડમાં બળે, આ શું તડપડે ધડ. ભૃગુ ઋષિ મહાદેવને પ્રાર્થના કરે, બાબા મેં મારા દક્ષને બહુ સમજાવ્યો, મારી વાત ન માની, બાબા મારા દક્ષનું કલ્યાણ કર. ભૃગુની પ્રાર્થનાથી ભગવાન મહાદેવ આવે છે. કહો ભૃગુ, મારા દક્ષને જીવિત કરો. મસ્તક કપાણું સળગી ગયું, કેવી રીતે કરો? બાબા તમારી ભૃકુટી માત્રથી જગતનું સર્જન કરી શકો છો, તમારી ભૃકુટી માત્રથી જગતનું વિસર્જન કરી શકો છો. તમારા ભૃગુના ઈશારા માત્રથી આ જગતને સમૃદ્ધ બનાવી શકો છો. ભૃગુ પ્રણહિતા, બાબા જીવિત કરો. જાઓ મસ્તક લઈ આવો, જે સામે મળે. બકરાનું મસ્તક લાવ્યું, સજીવન મંત્રનો પ્રયોગ કરી દક્ષના ધડ ઉપર બકરાનું મસ્તક, બકરાના મસ્તક દ્વારા દક્ષ જીવિત બન્યા છે. હાથ જોડીને કહ્યું મહાદેવને, બાબા મને ક્ષમા કરજો, તમારી સાથે વેર કરવાથી, તમારો વિરોધ કરવાથી કેવું પરિણામ આવે પરમાત્મા, મને આજ જ્ઞાન થયું તો મારા પર ભૃગુ જેવા સદગુરુ હતા તેથી મારું મંગલ થયું, પશુનું મસ્તક મને મળ્યું, પરમાત્મા મને ક્ષમા કર. ત્યારે મહાદેવજીને દક્ષનો ખૂબ સુંદર સંવાદ છે. મહાદેવે પહેલી વાત કરી દક્ષને, દક્ષ સાંભળો, કોઈ દિવસ કોઈ સાથે એવો વ્યવહાર ન કરો કે આપણા વ્યવહારથી સામેના માણસને દુઃખ થાય. દક્ષ અને મહાદેવના બંનેના સંવાદના બહુ શ્લોકો મારી પાસે મેં શિવપુરાણમાંથી કાઢ્યા છે. એટલે મહાદેવે પહેલા શ્લોકમાં એમ કહ્યું કે દક્ષ સાંભળો, જેવો વર્તાવ આપણે સામેના માણસ સાથે કરીએ એવો વર્તાવ આપણા સાથે ફલિત થાય. તેથી દક્ષ કોઈને દુઃખ થાય તેવો વર્તાવ ન કરો. અંતે દક્ષ હાથ જોડીને ભગવાન શિવની સ્તુતિ કરે છે અને દક્ષના મુખમાં તે શબ્દો નીકળે છે. બે પંક્તિમાં શિવની સ્તુતિ દક્ષ દ્વારા થઈ છે. આ સ્તુતિનો બહુ મહિમા છે. જે આ સ્તુતિ ગાય છે ને સાંભળે છે ને એના દુઃખ જાય છે, એટલો મહિમા સ્તુતિનો છે. મહાદેવ પરમ પરમ
ભગવાન મહાદેવ કહે દક્ષ માગો તમે, કેવો મારો મહાદેવ દયા આવે, હળાહળ અપમાન કરે છે, ખંડન કરે છે, છતાં એમ કહે માગો લ્યો. દક્ષે કહ્યું પ્રભુ હું માગું આપની પાસે, બસ એક વિનંતી તમને કરું, મેં તમારો અપરાધ કર્યો, હવે પછી મહાદેવ તમારો કોઈ અપરાધ કરે તે શું અપરાધમાંથી મુક્તિ આપવા માટે બાબા આપનું તેજોમય સ્વરૂપ અહીંયા સ્થિર કરો, જેથી કરીને કોઈ માતૃ પિતૃ અપરાધ, કોઈ દેવ અપરાધ, મહાદેવ અપરાધ, કોઈ સદગુરુનો અપરાધ થાય, કોઈ શાસ્ત્રનો અપરાધ થાય, એ સર્વ અપરાધોમાંથી મુક્તિ આપવાને બાબા અહીંયા આપ સ્વયં બોલિંગ સ્વરૂપે બિરાજમાન થાવ. અને ભગવાન મહાદેવજી પોતાનું તેજોમય સ્વરૂપ લિંગ સ્વરૂપ ત્યાં સ્થિર કરે છે અને સુંદર એક શિવલિંગ પ્રગટ થાય છે અને તે શિવલિંગનું નામ છે બોલે દક્ષેશ્વર મહાદેવ. ક્યારે અવસર મળે તો હરિદ્વારમાં બાજુમાં કનખલ નગર છે, કનખલ નગરમાં દક્ષેશ્વર મહાદેવ શિવાલય છે, એ દક્ષેશ્વર મહાદેવનું દર્શન કરવાથી સર્વ અપરાધોમાંથી મુક્તિની પ્રાપ્તિ થાય છે. કઈ છે કઈ છે તો ભલે અત્યારે લઈ લેવા, પછી આગળ કથા કરું. થોડી મિનિટો માટે શાંતિ રાખજો. જોશીભાઈ જેમ બનામ જલ્દી ઓછા સમયની અંદર. ઓમ નમઃ શિવાય. કથામાં વિક્ષેપ બદલ ક્ષમા ચાહું છું. પરમ પૂજ્ય બાપુએ કથાની શરૂઆતની અંદર જેવી રીતે જણાવ્યું કે સરદાર પટેલ માધ્યમિક શાળા જીરાને નવું બિલ્ડિંગ બાંધકામ માટે શ્રી પ્રતાપભાઈ વિરજીભાઈ ચુરોડિયા પરિવાર દ્વારા 51 લાખ રૂપિયાનું જે માથભાર દાન મળે છે તેની ચેક અર્પણ વિધિ કરવા માટે હું સાદર વિનંતી કરીશ. શ્રી પ્રતાપભાઈ વિરજીભાઈ ચુરોડિયા, અશો સંગીતાબેન, મૈત્રી જાનવી, અનિલભાઈ, ભગવાનભાઈ તથા ચંદ્રિકાબેનના હસ્તે આ 51 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવાનો હોય તો આ પરિવારજનો ધર્મમંચ પર પધારશે અને ચેક સ્વીકારવા માટે હું સાદર વિનંતી કરું છું. બાલુભાઈ ધનજીભાઈ ચોરવડિયા, મનસુખભાઈ નાગજીભાઈ દેસાઈ, ખોડીદાસભાઈ પરસોત્તમભાઈ શેખડા, ચિમનભાઈ મધુભાઈ શેખડા, લલિતભાઈ મધુભાઈ બાળધા, અજયભાઈ મનુભાઈ સોની તથા દેવચંદભાઈ બાલુભાઈ ચોરવડિયાને વિનંતી છે કે આ ચેક સ્વીકારવા માટે આપ ધર્મ મંચ પર પધારશો. અને હું પ્રતાપભાઈ વીરજીભાઈ ચોરવડિયા, અશો સંગીતાબેન તથા મૈત્રી જાનવી, અનિલભાઈ તથા ચંદ્રિકાબેન વિનંતી કરું છું કે આપ ચેક આપવા માટે ધર્મ મંચ પર પધારો. ત્યારબાદ સાથે સાથે જે આ સમજુવા હોસ્પિટલ જીરા નવનિર્માણ નિમિત્તે પણ જે 51 લાખ રૂપિયાનું માતબાર દાન જાહેર કરેલ છે તેની પણ ચેક અર્પણ વિધિ થવા જઈ રહી છે. જીરા ગામે જે હોસ્પિટલ નિર્માણ માટે 51 લાખ રૂપિયાનું દાન શ્રી પ્રતાપભાઈ વીરજીભાઈ ચોરવડિયા પરિવાર દ્વારા આપવામાં આવી રહ્યું છે. ચેક અર્પણ કરશે શ્રી વીરજીભાઈ હરિભાઈ ચોરવડિયા, લાભુબેન વીરજીભાઈ ચોરવડિયા, સવિતાબેન ભગવાનભાઈ ચોરવડિયા, મંગળાબેન કડવેશભાઈ ચોરવડિયા, પ્રવીણભાઈ ભગવાનભાઈ ચોરવડિયા, ઉર્વેશભાઈ કડવેશભાઈ ચોરવડિયા તથા વેદનાથ અશોકભાઈ ચોરવડિયાને વિનંતી છે. જોરદાર તાળીઓથી આપણે આ ચેક વિધિને અત્યારે આપ સન્માનિત કરીએ છીએ. શ્રી પ્રતાપભાઈ દ્વારા સરદાર પટેલ માધ્યમિક શાળાના બિલ્ડિંગને બાંધકામ માટે 51 લાખ રૂપિયાનો ચેક સ્કૂલના ટ્રસ્ટી મંડળ સીઓને અત્યારે અપાઈ રહ્યો છે. ત્યારબાદ હોસ્પિટલના નિર્માણ માટે 51 લાખ રૂપિયાનો ચેક જે અપાવવાનો છે તેના માટે હું સાદર વિનંતી કરીશ વીરજીભાઈ હરિભાઈ ચોરવડિયા, લાભુબેન વીરજીભાઈ ચોરવડિયા, સવિતાબેન ભગવાનભાઈ ચોરવડિયા, મંગળાબેન કડવેશભાઈ ચોરવડિયા, પ્રવીણભાઈ ભગવાનભાઈ ચોરવડિયા, ઉર્વેશભાઈ કડવેશભાઈ ચોરવડિયા, વેદનાથ અશોકભાઈ ચોરવડિયા. અને ચેક સ્વીકારવા માટે હું સાદર વિનંતી કરું છું ધર્મમંચ પર પધારવા માટે છગનભાઈ પૂનાભાઈ બાબડિયા, ભાઈલાલભાઈ ચશ્મતભાઈ ચોરવડિયા, મનુભાઈ ગોપાલભાઈ સાવલિયા, જેરામભાઈ મોહનભાઈ દેસાઈ, ચિમનભાઈ નાથાભાઈ ચોરવડિયા, સુરેશભાઈ ખોડાભાઈ સાબજ અને શંભુભાઈ વાઘજીભાઈ સેજલિયાને વિનંતી કરું છું કે આ ચેક સ્વીકારવા માટે આપ પધારશો. જેમ બને એમ ઝડપથી ધર્મમંચ પર પધારો. ચેક આપવા માટે જેઓના નામ છે, જેના તરફથી 51 લાખ રૂપિયાનું દાન થયું છે તેવા શ્રી સમજુભા હોસ્પિટલ નવનિર્માણ માટે ચેક આપવા માટે હું વિનંતી કરું છું વીરજીભાઈ હરિભાઈ ચોરવડિયા, લાભુબેન વીરજીભાઈ ચોરવડિયા, સવિતાબેન ભગવાનભાઈ ચોરવડિયા, મંગળાબેન કડવેશભાઈ ચોરવડિયા, પ્રવીણભાઈ ભગવાનભાઈ ચોરવડિયા, ઉર્વેશભાઈ કડવેશભાઈ ચોરવડિયા, વેદનાથ અશોકભાઈ ચોરવડિયા. અને ચેક સ્વીકારવા માટે શ્રી છગનભાઈ, ભાઈલાલભાઈ, મનુભાઈ, જેરામભાઈ, ચિમનભાઈ, સુરેશભાઈ અને શંભુભાઈને વિનંતી છે કે આપ ચેક સ્વીકારવા માટે આપ પણ ધર્મમંચ પર પધારશો.
વિશ્વનાથ અશોકભાઈ ચોડોડિયા પણ ધર્મ માંચ પર પધારશો. સમજુમાં છે એ વિજયભાઈના માતુશ્રીના સમર્થે આ હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. શ્રી સમજુબા હોસ્પિટલ જીરાના નવનિર્માણ માટે અત્રે માતબાર દાન 51 લાખ રૂપિયાનું દાન એ અપાઈ રહ્યું છે. જોરદાર તાળીઓથી આપણે આ અર્પણ ચેક અર્પણ વિધિને આપણે સન્માનિત કરીશું. આ બંને મહાન દાન પછી આવો આપણે સૌ સાથે મળી ભગવાન શિવની કથામાં સંમિલિત થઈએ. ઓમ નમઃ શિવાય. Oh, yeah.
પોતાના દેહનો ત્યાગ કર્યો છે. ભગવાન મહાદેવ સતીના શબને લઈ હિમાલય પહાડોને છટ્ટાનો પર બાબા ઘૂમવા લાગ્યા છે. વિષ્ણુ ચક્રને આજ્ઞા કરે, ચક્ર છૂટે, સતીના શબના ટુકડા થાય છે, જ્યાં જ્યાં અંગ પડે છે ત્યાં ત્યાં શક્તિપીઠોનું પ્રાગટ્ય થાય, અંતે બાબા હિમાલય કંદરાઓમાં ધ્યાનસ્થ બને છે. અંત સમયે સતીએ ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગ્યું હતું. સતી જ્યારે હિમાલય પહાડમાં તપ કરતી હતી ત્યારે નગારીરાજ હિમાલયના પત્ની મેનાવતી એવી નિત્ય પ્રાર્થના કરતા હતા કે આવી મારે પુત્રી હોય તો. એવા અનેક કારણો છે અને બધા જ કારણોને લઈને તેહી કારણ હિમગીરી ગુરુજાય જન્મે પાર્વત તનુપાય. હિમાલયને ત્યાં પુત્રનો જન્મ થાય, નામ પાર્વતી રહે છે. યુવાન બન્યા છે. નારદજી હસ્તે રેખાઓ જોઈને કહ્યું છે શિવ સાધના કરો. અને તમે જોજો, તારણ કાઢજો, કોઈ પણ સાચા જ્યોતિષી હોય ને એ શિવ સાધના કરવાનું વધારે કે. તમને કોઈ ગ્રહની પીડા હોય, પિતૃ પીડા, સર્પ દોષ, કાળ સર્પ, કોઈ પણ તમે જ્યોતિષી જો તો વધારે વધારે શિવ સાધના કરવા તરફ પ્રેરિત કરે. અને શિવ સાધનામાં એવી એક શક્તિ છે, પિતૃ દોષ, સર્પ દોષ, કાળ સર્પ દોષ, કોઈ ગ્રહોની પીડા, શંકર ભગવાનની જે સાધના કરે છે સર્વ પીડાઓમાંથી મુક્ત થાય એવો શંકર છે. તેથી હૃદયથી કહું છું કે જે શંકર ભગવાનને નિત્ય જલનો લોટો અર્પણ કરે છે તેના પિત્રો એક પેઢી નહીં હજારો પેઢીના પિત્રો તૃપ્ત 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 રહે છે. તેથી શંકરની સાધના, તેથી મહાદેવની સાધના. દેવતાઓ પોતાની સાધના ત્યારે સ્વીકારે જ્યારે તે મહાદેવની સાધના કરો. ભુવનના દેવતાઓની સાધના કરતા રહ્યો પણ જ્યાં સુધી શંકરની ઉપાસના ન થાય ત્યાં સુધી એ બધી ફળીફૂત થતી નથી. નારદજીએ કહ્યું શંકર ભગવાનની ઉપાસના કરો, તપ કરો, મહાદેવને પ્રાપ્ત કરો. અને તેથી પાર્વતીજી હિમાલયની કંદરાઓમાં તપ કરે છે શંકર સાથે વિવાહ કરવા માટે. અહીંયા બાબા ધ્યાનસ્થ છે. વચ્ચેના સમયમાં તારકાસુર નામનો